આજે આપણે બનાવીશું પીએમ મોદીના ફેવરેટ ભજીયા અને સાથે જોઈશું એની સાથે સર્વ થતી યુનિક ચટણી. તો પાંદડા જોઈને તમને ખ્યાલ પડી ગયો હશે કે આ ભજીયા આપણે શેના બનાવવાના છે. તો મેં મારા ઘરના આંગણામાંથી તાજા સરગવાના પાન તોડી લીધા છે. હવે આ પાન છે ને એ આપણે આવી રીતે જે પીળા પાન હોય એને કાઢી નાખવાના છે અને જે કૂણી દાંડી હોય એના સાથે આપણે આને કાપીશું. તો આ જે જાડી દાંડી છે એનો આપણે યુઝ નથી કરવાનો. તો આવી રીતે ઝીણી દાંડીએથી આપણે બધા પાનને કાપી લઈશું અને જે ખરાબ અથવા તો કાણાવાળા કે પીળા પાંદડા હોય એનો આપણે ઉપયોગ નથી કરવાનો. વરસાદમાં આમ તો સરગવાના પાન ધોવાઈ જ જાય છે, પણ આપણે આને ફરી પાછા 2 થી 3 પાણીએથી ધોઈ લઈશું અને આવી રીતે બધા પાનને વીણી લઈશું. અહીં આપણા બધા પાન વીણાઈ ગયેલા છે અને હવે આપણે આને 2 થી 3 પાણીથી ધોઈ લીધા છે. ધોઈ લીધા બાદ આવી રીતે આપણે ચાળણીમાં જ મૂકી દેવાના છે, જેથી જે વધારાનું પાણી છે ને એ નીતરી જાય. તો જ્યારે પણ આપણે આના ભજીયા બનાવીએ ત્યારે એનામાં પાણી ન હોવું જોઈએ. હવે બધું પાણી નીતરી ગયા બાદ આપણે એને કિચન ટાવલ કે નેપકિન ઉપર આપણે એને થોડી વાર સૂકવવા માટે મૂકી દઈશું, જેથી એનામાંનું જે પાણી વધ્યું હશે ને એ પણ નીતરી જશે. તો અહીં તમે જોઈ શકો છો પાણી નીતરી ગયું છે અને હવે આને આપણે કિચન નેપકિન ઉપર મૂકી દઈશું. ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો ખાંડડી લઈ લીધી છે, જેની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલી કાચી વરિયાળી, 1 ટીસ્પૂન જેટલા કાળા મરી અને 1 ટીસ્પૂન જેટલા આપણે આખા ધાણાનો ઉપયોગ કરીશું. અને હવે દસ્તાની મદદથી આપણે આને અધકચરું વાટી લેવાનું છે. એકદમ પાવડર નથી બનાવવાનો, એ વાતનું ધ્યાન રાખજો. અને મિક્સરમાં પણ નથી પીસવાનું. મિક્સરમાં પીસશો તેનો પાવડર ફોર્મ તૈયાર થઈ જશે, જે આપણે નથી જોઈતું. તો આપણે અહીં અધકચરું વાટેલું તૈયાર જોઈએ છીએ, જે આપણું ખંડાઈને તૈયાર થઈ ગયું છે. ટેક્સચર તમે જોઈ શકો છો. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. અહીં તમે જોઈ શકો છો કે સરગવાને સુકાવી લીધો હતો તો એનામાંનું પાણી નીતરી ગયું છે. તો હવે ચોપિંગ બોર્ડ ઉપર આપણે આવી રીતે ઝીણું સમારી લેશું. તો અત્યારે મેં 1 કપ જેટલો આ સરગવાના પાન લીધા છે. તો 1 કપમાં આવે એવી રીતે દબાવીને આપણે લેવાના છે અને આવી રીતે ઝીણો એને સમારી લેવાનો છે. તો આવી રીતે મેં બધા સરગવાને ઝીણો સમારી લીધો છે. આ ભજીયા તમે 12 માસ બનાવી શકો છો. તો એવું નથી કે ફક્ત ચોમાસાની સિઝનમાં જ તમે વરસાદમાં જ બનાવી શકો. ગમે ત્યારે આ ભજીયાને બનાવી શકો છો અને એટલા ટેસ્ટી લાગે છે કે વાત જ પૂછો નહીં. આની સામે તમને મેથીના ગોટા પણ ફીકા લાગશે, એવા ટેસ્ટી તૈયાર થઈને આવે છે. અને સરગવામાં રહેલા ફાયદા કોણ નથી જાણતું. એને હું ગણાવવા બેસીશ તો વિડીયો લાંબો થઈ જશે. અહીં આપણે બધા જ સરગવાના પાનને ઝીણા સમારી લીધા છે અને એને આપણે મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે 1 કપ જેટલા સરગવાના પાન લીધા હતા ને, તો એની સામે આપણે અડધા કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર લઈશું. તો કોથમીરને પણ આપણે ધોઈને એમાંથી પાણી નિતારી લીધું હતું, એ વાતનું ધ્યાન રાખજો, એમાં પાણી ન રહેવું જોઈએ. હવે જે અધકચરો ખાંડેલો મસાલો આપણે લીધો હતો ને એ નાખી દઈશું. અમારા ઘરમાં આ રીતના અજમાના પાન છે. તો અજમાના પાન મેં તોડી લીધા છે 3. જો તમારા ઘરમાં અજમાનું પાન ન હોય તો તમે 1 ટીસ્પૂન જેટલો અજમો નાખી શકો છો. તો અજમાના પાનને પણ હું ઝીણા સમારીને લઈશ. જો અજમાના ભજીયા તમે ખાધા હશે ને તો તમને ખબર હશે કે આ ભજીયામાં પાનનો સ્વાદ કેટલો સરસ લાગે છે. તો ઝીણો સમારીને આપણે આ પાન નાખી દીધા છે. હવે આપણે બધા મસાલાઓ કરી લઈશું. તો સૌપ્રથમ આપણે અહીં 1 ઇંચ જેટલો આદું ખમણીને લીધો છે, એ નાખી દઈશું. અને 2 લીલા તીખા મરચાં લીધા છે, જેના બિયા કાઢીને આપણે ઝીણું સમારીને લીધું છે. પેસ્ટની જગ્યાએ જો ઝીણું સમારીને લેશો તો ખાતી વખતે સરસ લાગે છે. હવે ભજીયાનું લેયર ઉપરથી ક્રિસ્પી બને એ માટે કરીને 1.5 ટેબલસ્પૂન જેટલી આપણે સોજી નાખી છે. સાથે 1/2 ટીસ્પૂન જેટલો અજમાને આવી રીતે ક્રશ કરીને નાખીશું. જો તમે પાનનો ઉપયોગ ન કરવાના હો તો ટોટલ આપણે 1 ટીસ્પૂન જેટલો જ અજમો વાપરવાનો છે, વધારે નથી નાખવાનો, એ વાતનું ધ્યાન રાખજો. હવે આપણે સ્વાદ અનુસાર આની અંદર મીઠું નાખી દઈશું. તો આ જ સમયે આપણે મીઠું એડ કરી દેવાનું છે. હવે ભજીયા પચવામાં સરળ રહે એ માટે કરીને 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે. સાથે આપણે જે કપની મદદથી સરગવાના પાન લીધા હતા એ જ કપની મદદથી આપણે 1.5 કપ જેટલો લૂઝ બેસન લઈશું. તો બેસનને ચાળીને લેવાનો છે, જેથી એનામાં કોઈ પણ લમ્સ ક્રિએટ ન થાય. તો આપણે અત્યારે 1.5 કપ જેટલો બેસનનો ઉપયોગ કર્યો છે ટોટલ. હવે અહીં પહેલાં બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈશું. તો કોરું જ પહેલાં મિક્સ કરી લેવાનું છે, ત્યારબાદ થોડું પાણી નાખીને આપણે બેટર તૈયાર કરી લઈશું. તો અત્યારે મેં અડધા કપ જેટલું પાણી લીધું છે, તો એ હું થોડું કરીને બધું નાખી દીધું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ત્યાં તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું ઘાટું છે, પણ પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લીધા પછી જ આપણે પાણીનું પ્રમાણ ઓછું વધતું કરીશું. હવે હાથોની મદદથી સારી રીતે આપણે આને ફેટી લેશું. જો નીચે ક્યાંય પણ કોરો બેસન હશે તો આવી જશે. અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે આપણે બધી વસ્તુઓને મિક્સ કરી લીધું છે.
ગળામાં ડચુરો ન વળે અને ખાતી વખતે સ્વાદિષ્ટ લાગે એ માટે કરીને આપણે 2 ટીસ્પૂન જેટલી અત્યારે ખાંડ ઉમેરેલી છે. પાછળથી મેં 1 ટીસ્પૂન જેટલી પણ ઉમેરેલી હતી, એટલે ટોટલ આપણે 3 ટીસ્પૂન જેટલી ખાંડ નાખવાની છે. આનાથી ભજીયાનો ટેક્સચર, ટેસ્ટ અને ભજીયા અંદરથી ગળામાં ડચુરો વળે એવા તૈયાર નથી થતા. સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે અત્યારે તમે જોઈ શકો છો કે આ મિશ્રણ ઘાટું લાગી રહ્યું છે, તો ચમચીની મદદથી આપણે હવે પાણી નાખીશું. એક ભેગું બધું પાણી નથી નાખી દેવાનું. અત્યારે આપણે 2 ટેબલસ્પૂન જેટલું જ પાણી નાખ્યું છે અને સારી રીતે આપણે ફરી પાછું મિક્સ કરી લઈશું. તો અહીં બેટર બહુ પાતળું ન હોવું જોઈએ, ના તો બહુ જાડું હોવું જોઈએ. જો બેટર બહુ જાડું હશે તો ભજીયા છે કઠણ તૈયાર થાય છે, અને જો બહુ પાતળું હશે તો એ ચપટા તૈયાર થાય છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આને આપણે રેસ્ટ આપવો જરૂરી છે. તો ડીશ કવર કરીને આપણે 5 મિનિટ સુધી રેસ્ટ આપી લીધું છે. 5 મિનિટ પછી આપણી જે સોજી પણ નાખેલી હતી ને એ પણ ફૂલી ગઈ હશે. તો અહીં તમે જોઈ શકો છો, ચમચીની મદદથી આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. બાજુમાં આપણે તેલ ગરમ કરવા માટે પણ મૂકી દીધું હતું. હવે આ સમયે આની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી સોડા નાખીશું અને અડધા લીંબુનો રસ નાખીશું, જેથી સોડા છે એક્ટિવેટ થઈ જાય. અને ચમચીની મદદથી એક જ દિશામાં આપણે ફેટી લેવાનું છે, આડું નથી ફેટવાનું. સોડા નાખવાથી ભજીયા છે એ ધોળા તૈયાર થાય છે, અને સોડા નાખવાથી એ અંદરથી પોચા પણ લાગે છે. તો તમે આની જગ્યાએ ઇનો ફ્રૂટ સોલ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે કડકડતું તેલ આપણે 1 ટેબલસ્પૂન જેટલું નાખ્યું છે અને ચમચીની મદદથી જ ફેટી લેશું, કારણ કે અત્યારે તેલ ગરમ છે. તો એક જ દિશામાં ફેટી લેવાનું છે, જેથી એનામાં એરેશનની ક્રિયા થાય અને ભજીયા છે ફૂલેલા તૈયાર થાય. હવે બાજુમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો તેલ આવી ગયું છે આપણું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ભજીયાને તળી લેશું, જ્યાં સુધી એ ક્રિસ્પી ન બને ઉપરથી, અથવા તો ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી આપણે તળતા જવાનું છે. અને આવી રીતે આપણે બધા જ ભજીયા પાડી લેશું. તો છે ને મેથીના ગોટાને પણ ટક્કર મારે એવા આ ભજીયા. તો આને તમે સરગવાના ગોટા પણ કહી શકો છો, અને આ એવા છે કે તમે એને 12 માસ બનાવી શકો છો. તો હવે મેથીના ગોટા ખાવા માટે શિયાળાની જરૂર નથી, તમે આવી રીતે સરગવાના ગોટા પણ બનાવી શકો છો. તો હવે આ ભજીયાને આપણે થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું, અને બહુ ડાર્ક બ્રાઉન કલરના નથી કરવાના, એ વાતનું ધ્યાન રાખજો. તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાના ફૂલેલા આપણા સરગવાના ગોટા, કે જેને આપણે ભજીયા પણ કહી શકીએ છીએ, એ તૈયાર છે. તો આવી રીતે આપણે બધા જ ગોટાને પાડી લઈશું. હવે ભજીયા તો તૈયાર થઈ ગયા છે, તો ચાલો હવે બનાવી લઈએ એની ખાસ ચટણી. તેના માટે નાનકડું મિક્સર જાર લઈ લીધું છે, જેની અંદર 10 થી 12 કળી લસણને લીધી છે, અડધો ઇંચ આદુનો ટુકડો લીધો છે, 2 મીડિયમ તીખા એવા મરચાં લીધા છે. સાથે આપણે આની અંદર 1 મુઠ્ઠી ભરીને કોથમીર નાખીશું, જેને ધોઈને રફલી ચોપ કરી લીધી હતી. હવે બધા મસાલાઓ કરી લઈશું. તો સૌપ્રથમ આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. સાથે બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1/2 ટીસ્પૂન જેટલી આપણે ખાંડ નાખી દઈશું. તો તમે ઈચ્છો તો અહીં તીખા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં જો તમે લસણ ના ખાતા હો તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે ચટણીનો કલર વધારવા અને ચટપટો ટેસ્ટ આપવા માટે અડધા લીંબુનો રસ નાખીશું. ત્યારબાદ આપણે બાકીના મસાલાઓ એડ કરીશું. તો 1/2 ટીસ્પૂન જેટલું આપણે કાચું જીરું નાખી રહ્યા છીએ. ત્યારબાદ આનો ફ્લેવર એન્હાન્સ કરવા માટે 1 ટીસ્પૂન જેટલી આપણે વરિયાળી નાખીશું. 1 ટીસ્પૂન જેટલા આપણે કાળા મરી નાખીશું. જો તમે બહુ તીખું મરચું લીધું હોય તો અત્યારે 1/2 ટીસ્પૂન જેટલા જ નાખવાના, અને 1 ટીસ્પૂન જેટલા આખા ધાણા નાખીશું. આ ત્રણેયનું કોમ્બિનેશન આ ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે આની અંદર 2 આપણે જે ગોટા તૈયાર કરીને રાખ્યા છે, ભજીયા તૈયાર કરીને રાખ્યા છે, એ નાખીશું, અને 1 કળશી ભરીને ખાટું દહીં નાખીને આને પીસી લેશું. તો છે ને એકદમ યુનિક ચટણી, જેને ગરમા ગરમ ભજીયા સાથે સર્વ કરીને ખાવાની મજા જ કંઈક અલગ છે. તો હવે ભજીયા તો તૈયાર છે, તો મરચાંને કેમ ભૂલી શકાય. તો ફ્રેન્ડ્સ, આ મોન્સૂનની સિઝનમાં એકવાર આ ગોટા કે ભજીયા ટ્રાય કરવાના તો બને જ. જો તમે મારી રેસિપી ટ્રાય કરો છો તો તમારા અનુભવ મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનો નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.